Hello friends, welcome back to the English video lecture. વિદ્યાર્થી મિત્રો સ્ટાન્ડર્ડ 11th and 12th સો ધોરણ 11 અને 12 ના વિડિયો લેક્ચરમાં આજે આપણે ખૂબ મજાનો ટોપિક ભણવાના છીએ અને એ ટોપિકનું નામ છે ડબલ કમ્પેરિઝન. બરાબર છે, તમે કમ્પેરિઝન તો નામ સાંભળ્યું હશે, બરાબર, પણ આ તો ડબલ કમ્પેરિઝન છે. કમ્પેરિઝન એટલે સરખામણી, બરાબર છે, અને સરખામણી કરવા માટે આપણને ખ્યાલ છે કે સરખામણી કરવા માટે ઇંગ્લિશ ગ્રામરમાં ડિગ્રીનો ઉપયોગ થાય છે અને ડિગ્રી ત્રણ છે: પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રી. પણ આજે જે ટોપિક છે એ ત્રણેય ડિગ્રીથી અલગ છે, બરાબર છે, અને ટોપિકનું નામ છે ડબલ કમ્પેરિઝન. શબ્દ તમે જોશો તો ખ્યાલ આવશે કે ડબલ કમ્પેરિઝન એટલે શું થાય. તો કમ્પેરિઝન એટલે સરખામણી અને ડબલ કમ્પેરિઝન એટલે ડબલ સિંગલ એટલે એક અને ડબલ એટલે બે, બરાબર છે. તો બે વખત સરખામણી, એ વાક્ય એક અને સરખામણી બે વખત, એટલે એક વાક્યમાં જ્યારે બે વખત સરખામણી કરવાની હોય ત્યારે ડબલ કમ્પેરિઝનનો ઉપયોગ થાય છે, બરાબર છે. અને આ કમ્પેરિઝનમાં જેટલું વધારે તેટલું વધારે કે પછી જેટલું ઓછું એટલું ઓછું એવો ભાવ વ્યક્ત થાય છે. અને વિદ્યાર્થી મિત્રો, ડબલ કમ્પેરિઝનમાં કમ્પેરેટિવ ડિગ્રીનો ઉપયોગ થાય છે. એક વાક્યમાં બે વખત કમ્પેરેટિવ ડિગ્રીના વાક્ય આવે છે અને ડબલ કમ્પેરિઝનની ખાસિયત છે આમાં બે વખત સરખામણી થાય છે, બંને સરખામણી કમ્પેરેટિવ ડિગ્રીમાં થાય છે અને આ ડબલ કમ્પેરિઝનમાં બંને વિશેષણોની આગળ આર્ટિકલ ધ આવે છે, બરાબર. તો આ છે વિદ્યાર્થી મિત્રો ટોપિક ડબલ કમ્પેરિઝન. ચાલો આપણે જોઈએ વિગતવાર. લેક્ચર 15 અને ટોપિક છે ડબલ કમ્પેરિઝન. જો શબ્દ તમે જોશો તો ખ્યાલ આવશે ડબલ એટલે કેટલી વખત? બે વખત. અને કમ્પેરિઝન એટલે કે સરખામણી. તો અહીંયા આપણે અત્યાર સુધી કેવું હતું, આપણે એક વખત સરખામણી કરતા, બરાબર, પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ. પણ હવે છે ડબલ કમ્પેરિઝન એટલે કે બે વખત સરખામણી છે. વાક્ય એક છે પણ સરખામણી બે વખત છે, કે જ્યારે એક જ વાક્યમાં બે વખત સરખામણી કરવાની હોય, બે વખત, બરાબર. જેટલું વધારે તેટલું વધારે, જેટલું ઓછું તેટલું ઓછું, બે વખત સરખામણી. હું તમને સિમ્પલ ગુજરાતી વાક્ય સમજાવું કે જેટલો વધારે હું શીખતો જાઉં છું તેટલો વધારે હું હોશિયાર બનતો જાઉં છું. જેટલો વધારે હું શીખતો જાઉં છું, જેમ જેમ વધારે હું શીખું છું તેમ તેમ વધારે હું હોશિયાર બનું છું. જો જેટલું વધારે તેટલું વધારે એવો ભાવ છે. બે વખત સરખામણી કરી, જેટલો વધારે હું શીખતો જાઉં છું, એક વખત સરખામણી, તેટલો વધારે હું હોશિયાર બનતો જાઉં છું, બે વખત સરખામણી, બરાબર છે. કે the more I learn, the more the cleverer I become. બરાબર છે. the more I learn, જેટલો વધારે હું શીખું છું, the cleverer I become, એટલો વધારે હું હોશિયાર બનતો જાઉં છું. એટલે આ છે ડબલ કમ્પેરિઝન, જેમાં આપણે બે વખત સરખામણી કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ કમ્પેરિઝનના ટોપિકમાં કમ્પેરેટિવ ડિગ્રી, બરાબર છે, નો ઉપયોગ થાય છે. કમ્પેરેટિવ ડિગ્રી એટલે કે અધિકતા દર્શકતા. આપણે ડિગ્રી જે છે એ ટોપિક ભણી ચૂક્યા છીએ. જનરલ ઇંગ્લિશ ગ્રામરના વિડિયો લેક્ચર્સમાં આપણે 39 અને 40 નો જે ટોપિક છે એમાં આપણે ડિગ્રીનો ટોપિક ભણી ગયા છે, બરાબર છે. જેમાં ત્રણ ડિગ્રી છે: પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ. પોઝિટિવ એટલે સમાનતા દર્શક, કમ્પેરેટિવ એટલે અધિકતા દર્શક અને સુપરલેટિવ એટલે શ્રેષ્ઠતા દર્શક. તો આ છે કમ્પેરેટિવ ડિગ્રી એટલે કે અધિકતા દર્શક, બરાબર. બે વખત સરખામણી, અધિકતા દર્શક. રેડી? એટલે અહીંયા કમ્પેરેટિવ ડિગ્રીનો ઉપયોગ થાય છે. રેડી? અને આ જે કમ્પેરેટિવ ડિગ્રીમાં જે વિશેષણ છે, વિશેષણ એ કેવી રીતે બને છે? તો કાં તો કમ્પેરેટિવ ડિગ્રીમાં વિશેષણને ER પ્રત્યે લાગે છે. ER એટલે ક્લેવર હોય તો ક્લેવરર, હાઈ હોય તો હાયર, સ્મોલ હોય તો સ્મોલર, થિન હોય તો થિનર, ER પ્રત્યે લાગે, બરાબર છે. હવે અમુક વિશેષણ એવા હોય કે જેને ER પ્રત્યે ન લાગે, એને મોર આગળ પ્રત્યે લાગે. શું લાગે? મોર, બરાબર, કે જેનો ઉચ્ચાર એકથી વધુ સિલેબસમાં થાય ત્યાં વિશેષણની આગળ મોર મુકાય છે. જેમ કે બ્યુટીફુલ હોય તો કે મોર બ્યુટીફુલ, હાર્ડવર્કિંગ હોય તો કે મોર હાર્ડવર્કિંગ, ઇન્ડસ્ટ્રીયસ હોય તો મોર ઇન્ડસ્ટ્રીયસ, બરાબર છે. મોર આગળ પ્રત્યે લાગે. હવે અમુક વિશેષણમાં ER લાગે છે, અમુક વિશેષણમાં મોર લાગે છે અને અમુક વિશેષણમાં વિદ્યાર્થી મિત્રો અનિયમિત રૂપ મુકાય છે, બરાબર. આપણે આ બધા વિશેષણના નિયમો ડિગ્રીના લેક્ચરમાં શીખી ગયા છીએ અને જો તમે ન શીખ્યા હોય તો એ લેક્ચર તમે ડિગ્રીનો લેક્ચર જોઈ શકો છો. એ જનરલ ઇંગ્લિશ ગ્રામરમાં લેક્ચર નંબર 39 અને 40 છે. રેડી? એટલે અનિયમિત રૂપ એટલે શું? તો કે ગુડ નું શું થઈ જાય? બેટર થઈ જાય, સુપરલેટિવમાં બેસ્ટ થઈ જાય, પછી મેની કે મચ હોય તો કમ્પેરેટિવમાં મોર થઈ જાય, સુપરલેટિવમાં મોસ્ટ થઈ જાય. તો ત્રણ રીતે વિશેષણ
બને છે. એક કમ્પેરેટિવ ડિગ્રીમાં ER પ્રત્યય લાગે છે અથવા વિશેષણની આગળ મોર મુકાય છે અથવા તેનું અનિયમિત રૂપ મુકાય છે. તો વિદ્યાર્થી મિત્રો ડબલ કમ્પેરિઝનમાં કમ્પેરેટિવ ડિગ્રીનો ઉપયોગ થાય છે. બરાબર છે. હવે આ જે કમ્પેરેટિવ ડિગ્રીમાં વપરાતા વિશેષણો જે છે એક સાથે એક જ વાક્યમાં બે વખત આવે છે. જો બે વખત શું કામ આવે છે તો શબ્દ જોશો તો ખ્યાલ આવશે. આ કમ્પેરિઝન છે પણ ડબલ કમ્પેરિઝન છે. એક વખત સરખામણી નથી, બે વખત સરખામણી છે ને, એટલા માટે વિશેષણો છે એ બે આવે છે અને એ બે એક જ વાક્ય એક છે પણ બે વખત વિશેષણનો ઉપયોગ થાય છે કારણ કે આપણે અહીંયા બે વખત સરખામણી કરવાની છે અને આ બંને વિશેષણો દ્વારા જેટલું વધારે તેટલું વધારે અને જેટલું ઓછું તેટલું ઓછું તેવો ભાવ દર્શાવાય છે. અને આ ડબલ કમ્પેરિઝનની બહુ એક સરસ ખાસિયત છે. ડબલ કમ્પેરિઝનમાં બંને વિશેષણોની આગળ આર્ટિકલ ધ મુકાય છે. આ બાબત સમજવા જેવી છે. અત્યાર સુધી આપણે એવું ભણ્યા છે કે જે 3 ડિગ્રી છે, 3 ડિગ્રી પોઝિટિવ, રેડી, પછી કમ્પેરેટિવ અને સુપરલેટિવ, આ 3 ડિગ્રી આપણે ભણી ચૂક્યા છીએ. એમાં આપણને ખ્યાલ છે કે પોઝિટિવ ડિગ્રીમાં આર્ટિકલ લાગતો નથી, પોઝિટિવ ડિગ્રીમાં ધ આર્ટિકલ નો આવે વિશેષણ આગળ, કમ્પેરેટિવ ડિગ્રીમાં આર્ટિકલ ધ ન આવે પણ સુપરલેટિવ ડિગ્રીમાં આર્ટિકલ ધ આવે. પરંતુ ડબલ કમ્પેરિઝનમાં પણ આર્ટિકલ ધ આવે છે. ડબલ કમ્પેરિઝનમાં આપણે બે વખત સરખામણી કરવાના છીએ, એક વાક્યમાં બે વખત વિશેષણનો ઉપયોગ કરવાના છીએ અને બંને વિશેષણોની આગળ આર્ટિકલ ધ મુકાય છે. ડબલ કમ્પેરિઝનમાં બંને વિશેષણોની આગળ આર્ટિકલ ધ મુકાય છે. આ બાબત ખાસ યાદ રાખવા જેવી છે. બરાબર. ચાલો આપણે વાક્ય રચના સાથે જોઈએ કે આ જે ડબલ કમ્પેરિઝન છે એનું સ્ટ્રક્ચર શું છે, એની વાક્ય રચના છે શું, બરાબર, કેવી રીતે સેન્ટેન્સ બને છે. તો સૌથી પહેલા ધ આર્ટિકલ, ત્યારબાદ કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ. કમ્પેરેટિવનું રૂપ એટલે કે કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ. હવે કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ કેવી રીતે બનશે તો કે 3 રીતે બનશે. કાં તો વિશેષણને ER પ્રત્યય લાગશે, હજી એકવાર રિપીટ કરું છું. કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ કેવી રીતે બનશે તો વિશેષણને ER પ્રત્યય લાગશે, ક્લેવર હોય તો ક્લેવરર, હાઈ હોય તો હાયર, સ્મોલ હોય તો સ્મોલર, થિન હોય તો થિનર, રેડી, લાઇટ હોય તો લાઇટર. તો એ રીતે ER પ્રત્યય લાગે. અમુક વિશેષણ એવા છે કે જેનો ઉચ્ચાર એકથી વધુ સિલેબસમાં થાય છે એટલે તે વિશેષણની આગળ આપણે મોર મૂકવાનું છે. આગળ મોર મૂકી દેવાનું, રેડી, કે વેલ નોન તો મોર વેલ નોન, હાર્ડ વર્કિંગ મોર હાર્ડ વર્કિંગ, વિશેષણની આગળ આપણે મોર મૂકી દેશું અને અથવા તેનું અનિયમિત રૂપ મુકાય છે. બરાબર છે. તો એ છે એટલે આર્ટિકલ ધ, પછી કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ, પછી કર્તા, ક્રિયાપદ, અન્ય શબ્દો, પછી અલ્પવિરામ અને પછી પાછું બીજું વાક્ય શરૂ કરી દેવાનું છે કારણ કે આપણે એક વાક્યમાં બે વખત સરખામણી કરવાની. એટલે બીજું વાક્ય એના જેવું જ, આર્ટિકલ ધ, કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ, પછી કર્તા, ક્રિયાપદ અને અન્ય શબ્દો. બરાબર. જો કેટલા વાક્ય છે? બે વાક્ય છે. કેટલી વખત સરખામણી છે? બે વખત સરખામણી છે. અને બંને સરખામણીમાં કમ્પેરેટિવ ડિગ્રીનો ઉપયોગ થાય છે અને બંને કમ્પેરેટિવ ડિગ્રીના રૂપની આગળ આપણે આર્ટિકલ ધ મૂકવાનું છે. શું મૂકવાનું છે? આર્ટિકલ ધ. અને આનો ભાવ કેવો થાય છે? જેટલું વધારે તેટલું વધારે અથવા જેટલું ઓછું તેટલું ઓછું એવો ભાવ થાય છે. ખ્યાલ આવી ગયો? હવે આપણે એક્ઝામ્પલ સાથે જોઈએ, ઉદાહરણ. જો એક્ઝામ્પલ, the higher you go the lighter you feel. જો સેન્ટેન્સ સમજવા જેવું છે. the higher you go, higher એટલે ઊંચું, high એટલે ઊંચું, higher એટલે વધારે ઊંચું, કે the higher you go, જેમ જેમ તમે વધારે ઊંચે જાઓ છો, જેમ તમે વધારે ઊંચે જાઓ એમ શું થાય તો the lighter you feel, એમ તમને કેવું ફીલ થશે? લાઇટર ફીલ થશે. લાઇટ એટલે હળવું અને લાઇટર એટલે વધારે હળવું. બરાબર. લાઇટ એટલે હળવું અને લાઇટર એટલે વધારે હળવું. તો જેમ તમે વધારે ઊંચે જાઓ એમ તમને વધારે હળવું ફીલ થશે, એમ વધારે હળવો અનુભવ થશે. શું કામ? આપણને ખ્યાલ છે જેમ જેમ આપણે પૃથ્વીની સપાટીથી ઉપર જતા જઈએ, બરાબર, જેમ કે પૃથ્વી બહાર જતા જઈએ તો અવકાશમાં કે ગુરુત્વાકર્ષણ બળ છે નહીં, અહીંયા આપણે નીચે ન પડીએ. બરાબર. અહીંયા કદાચ આપણે ધાબા ઉપરથી કૂદકો માર્યો હોય તો સીધા હેઠે જ આવી, ઉપર ન વહીએ છીએ. પણ આપણે પૃથ્વીની બહાર જો કદાચ કૂદકો મારીએ તો કૂદકો લાગે જ નહીં કારણ કે અહીંયા ગ્રેવિટેશનલ ફોર્સ છે જ નહીં. બરાબર. એટલે જેમ જેમ તમે વધારે ઊંચે જાઓ એમ તમે વધારે હળવા અનુભવ થશે, વધારે હળવા બની જશો. ધ લાઇટ તમને તમારો વજન નહીં લાગે. એટલા માટે કીધું છે કે the higher you go the lighter you feel. રેડી? એ છે. એના પછી જોઈએ આગળ. The more you earn,
the more you earn, sorry, earn ની જગ્યાએ આપણે learn લખી નાખીએ. The more you learn, the cleverer you become. બરાબર, મેં હમણાં જ કીધું હતું ને કે the more you learn, જેમ તમે વધારે શીખો, જેમ તમે વધારે શીખતા જાવ ને, the cleverer you become, એટલા તમે વધારે શું બનતા જાવ? હોશિયાર બનતા જાવ. જેમ તમે વધારે શીખો ને એમ તમે વધારે હોશિયાર બનતા જાવ. એટલે કોઈ દી શીખવાનું બંધ કરવું જોઈએ નહીં. નેવર સ્ટોપ લર્નિંગ. શીખવાનું ક્યારે બંધ ન કરવું જોઈએ, શીખતા જ રહેવું જોઈએ, હંમેશા અપડેટ થતું રહેવું જોઈએ. બરાબર છે? એટલે એટલા માટે કીધું છે કે the more you learn, જેમ તમે વધારે શીખો, the cleverer you become, એટલા વધારે તમે હોશિયાર બનતા જાવ. બરાબર? જો જેટલું વધારે તેટલું વધારે. પહેલા વાક્યમાં જો અહીંયા શું છે? હાયર. એટલે હાઈ નું હાયર કર્યું, આર્ટિકલ ધ લગાડ્યું. બરાબર? અહીંયા જો લાઇટ નું શું કર્યું? લાઇટર કર્યું, આર્ટિકલ ધ લગાડ્યો. બંને વાક્યમાં કમ્પેરેટિવ ડિગ્રી છે અને બંને વાક્યમાં કમ્પેરેટિવ ડિગ્રી આગળ આર્ટિકલ ધ આવે છે. સેમ અહીંયા જો અહીંયા મોર છે, કારણ કે લર્ન છે એટલે એનું લર્નર ન થાય, એને આગળ મોર આર્ટિકલ લાગે એટલે આર્ટિકલ ધ. પછી અહીંયા ક્લેવર નું શું કર્યું? તો કે ક્લેવરર કર્યું, અહીંયા આર્ટિકલ ધ છે. બરાબર? એક વાક્યમાં બે વખત સરખામણી છે અને બંને સરખામણીમાં કમ્પેરેટિવ ડિગ્રીના રૂપનો ઉપયોગ થાય છે. બરાબર? અને કમ્પેરેટિવ ડિગ્રીના રૂપનો ઉપયોગ થાય છે અને આર્ટિકલ કેમ મુકાય છે? ધ મુકાય છે. એના પછી જોઈએ the pure water is. જો the pure water is, પ્યોર એટલે કે શુદ્ધ. બરાબર છે? અથવા the more લખવાનું, the more pure water is. more થશે ને, પ્યોર એટલે શુદ્ધ, more pure વધારે શુદ્ધ, કમ્પેરેટિવ ડિગ્રી બનાવવાની છે. એટલે the more pure water is, જેટલું વધારે શુદ્ધ પાણી, the less harmful it is. 100% સાચી વાત છે. જેટલું વધારે શુદ્ધ પાણી એટલું ઓછું નુકસાનકારક. 100% જેટલું પાણી વધારે શુદ્ધ હોય, બરાબર, એની માત્રા pH માત્રા જે કે આવતું હોય વધારે સારી હોય, જેટલું પાણી વધારે શુદ્ધ હોય એટલું ઓછું નુકસાનકારક હોય. બરાબર? એટલે the more pure water is, the less harmful it is. તો જો અહીંયા કમ્પેરેટિવ ડિગ્રીમાં મોર છે, આર્ટિકલ ધ મૂક્યો છે. અહીંયા લેસ છે અને આર્ટિકલ ધ મૂક્યો છે. એના પછી જોઈએ the deeper a well is. ડીપર, જો ડીપ એટલે શું થાય? ઊંડું, અને ડીપર એટલે વધારે ઊંડું. બરાબર? અને વેલ એટલે કૂવો. the deeper a well is, જેટલો કૂવો વધારે ઊંડો, the cooler its water is. જો કૂલ એટલે ઠંડુ અને કુલર એટલે વધારે ઠંડુ, વોટર એટલે પાણી. જેટલો કૂવો વધારે ઊંડો તેનું પાણી એટલું વધારે ઠંડુ. જેમ કૂવો વધારે ઊંડો હોય ને એમ પાણી એનું ઠંડુ બહુ હોય. એટલા માટે કીધું છે the deeper a well is, the cooler its water is. એના પછી the stronger a country is, the more stable it is. જો country એટલે શું થાય? દેશ. અને strong એટલે શું થાય? મજબૂત. અને stronger એટલે વધારે મજબૂત. બરાબર? the stronger a country is, દેશ જેટલો વધારે મજબૂત, દેશ જેટલો વધારે મજબૂત, the more stable it is. stable એટલે સ્થિર થાય. બરાબર? અને more એટલે વધારે. ઈ દેશ એટલો વધારે સ્થિર. સમજાય છે? દેશ જેટલો વધારે મજબૂત એટલો વધારે દેશ તે સ્થિર હોય. એટલે દેશ જેટલો વધારે મજબૂત હોય એટલો વધારે સ્ટેબલ હોય. સ્ટેબલ એટલે કે સ્થિર. બરાબર? એનો વિકાસ, વૃદ્ધિ વિકાસ ધીમે ધીમે આગળ વધતો જ જાય. બરાબર છે? તો એ છે. તો અહીંયા જો ડીપર છે, આર્ટિકલ ધ લગાડ્યો. પછી અહીંયા કુલર અને આર્ટિકલ ધ. અહીંયા સ્ટ્રોંગર છે અને આર્ટિકલ ધ છે. અને અહીંયા મોર સ્ટેબલ છે એટલે મોર લગાડ્યો અને આર્ટિકલ ધ છે. તો આવી રીતે. એના પછી વધારે એક્ઝામ્પલ જોઈએ. the slower a train, the more it takes time. બરાબર છે? the slower a train, સ્લો એટલે ધીમું. બરાબર? સ્લોવર એટલે વધારે ધીમું. એટલે કમ્પેરેટિવ ડિગ્રી બની, આર્ટિકલ ધ લગાડ્યો કે the slower a train, ટ્રેન જેટલી વધારે ધીમી, જેમ ટ્રેન વધારે ધીમી હાલે એમ શું થાય? the more it takes time. ઈ ટ્રેન એટલો વધારે સમય લે, સ્ટેશન સુધી પહોંચવામાં એટલું મોડું થાય, એટલો વધારે સમય લાગે. કે the slower a train, ટ્રેન જેટલી વધારે ધીમી, the more it takes time, એટલો એ સમય વધારે લે છે. એના પછી the more haste a person makes, the less speed he picks. જો the more haste એટલે ઉતાવળ થાય. આપણે ઉતાવળ બહુ કરીએ કોઈ કામમાં, ઉતાવળ ઇંગ્લિશમાં haste કહેવાય. બરાબર છે? તો the more haste a person makes, વ્યક્તિ જેટલી ઉતાવળ કરે, જેટલી વધારે ઉતાવળ કરે, more haste. બરાબર? વ્યક્તિ જેટલી વધારે ઉતાવળ કરે કોઈ કામમાં તો શું થાય? the less speed he picks up. રેડી? એટલી ઝડપ એની ઓછી થતી જાય. જેટલી વધારે ઉતાવળ કરે ને એટલી ઝડપ વધારે ઓછી થાય.
બરાબર છે. જો the less speed he picks up. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ડબલ કમ્પેરિઝન નો ઉપયોગ થાય છે. જો ડબલ કમ્પેરિઝન એટલે શું થાય? તો ડબલ કમ્પેરિઝન એટલે બે વખત સરખામણી થાય. બરાબર? જેના દ્વારા શું થાય? જેટલું વધારે તેટલું વધારે અને જેટલું ઓછું તેટલું ઓછું એવો ભાવ વ્યક્ત થાય છે. એટલે આ વાક્યમાં વાક્ય એક છે. બરાબર? સોરી, સેન્ટેન્સ આમ વાક્ય એક છે પણ ભાગ કેટલા છે? બે છે. બરાબર? અને બંને ભાગમાં આપણે કમ્પેરેટિવ ડિગ્રીનો ઉપયોગ કરવાનો છે. અને કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ કેવી રીતે બને? તો er પ્રત્યે લાગે અથવા મોર આગળ લાગે અથવા અનિયમિત રૂપ મુકાય. અને ડબલ કમ્પેરિઝનમાં કમ્પેરેટિવ ડિગ્રીના વિશેષણોની આગળ આર્ટિકલ ધ મૂકવામાં આવે છે. આર્ટિકલ ધ પ્લસ કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ કરતા ક્રિયાપદ. પાછું બીજું વાક્ય આર્ટિકલ ધ પ્લસ કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ અને કરતા ક્રિયાપદ અને આર્ટિકલ ધ મુકાય છે. જેના દ્વારા જેટલું વધારે તેટલું વધારે અથવા જેટલું ઓછું તેટલું ઓછું એવો ભાવ વ્યક્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરમાં આપણે ડબલ કમ્પેરિઝન નો અભ્યાસ કર્યો. થેન્ક્સ ફોર વોચિંગ.